હેલો જી દોસ્તો, રાધે રાધે। આજનો વિડીયો જબરદસ્ત જવાનો છે। આજે આપણે જોવાના છીએ કિટકેટ કઈ રીતે બને છે। આપણે બધા જ કિટકેટ ખાઈએ છીએ, પણ આજે આપણે જોવાના છે કિટકેટ કઈ રીતે બને છે। તમે જોઈ શકો છો દૂધને લેવામાં આવ્યું છે, ત્યારબાદ દૂધ લીધા પછી એને એક ચોકલેટ ફોર્મમાં બનાવવામાં આવે છે। જે કિટકેટ ઉપર આપણે જે પડ જોઈએ છે, જે હાર્ટ ફોર્મમાં જે હોય છે પડ, એ આ તૈયાર થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો। અને પછી એની પ્રોસેસ આગળ વધી। જો તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જલ્દી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરવા ના ભૂલતા, વિડીયોને તમારા બધા દોસ્તો સુધી શેર કરી દેજો। કિટકેટનું જે એક પાતળું વેફર જેવું પડ હોય છે એ તૈયાર થઈ રહ્યું છે, તો આપણી સામે દેખાઈ રહ્યું છે, જે એક મશીન દ્વારા તૈયાર કરવામાં, અને બધું જ જે છે ઓટોમેટિક સિસ્ટમ દ્વારા તૈયાર થાય છે। કાંઈ એક કોઈ જગ્યાએ મેન્યુઅલ વર્કર કામ નથી કરતા, બધું જ જગ્યાએ ઓટોમેટિક મશીનરીથી વર્ક થઈ રહ્યું છે। ત્યારબાદ જે વેફર તૈયાર થાય છે એને ક્રીમ લગાવી ચોકલેટ જે આગળ તૈયાર થઈ હતી અને સ્ટેપ બાય સ્ટેપ એને ગોઠવવામાં આવે છે। દોસ્તો, કિટકેટ ફેક્ટરીનો આપણે વિડીયો જોયા છીએ, અને જો તમને એવું લાગે કે ભાઈ કિટકેટ જોઈને મજા આવી ગઈ છે અને તમારે ઘરે બેઠા કિટકેટ મગાવી છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એક જબરદસ્ત લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરો અને તમે ઘરે બેઠા કિટકેટ મગાવો। હવે આપણે આગળનો વિડીયો જોઈએ। ત્યારબાદ દોસ્તો એનું કટિંગ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો સરસ મજાની કિટકેટ જે મોટી હોય છે એમાંથી તમે જોઈ શકો છો કે નાના નાના પીસ થઈ રહ્યા છે। દોસ્તો, હવે ટાઈમ થઈ ગયો છે કિટકેટ ઉપર જે ચોકલેટનું એક પડ હોય છે લગાવવાનો, તમે જોઈ શકો છો જબરદસ્ત ઉપર આખું પડ લાગી રહ્યું છે અને કિટકેટ તૈયાર થઈ રહી છે। ત્યારબાદ દોસ્તો તમે જોઈ શકો છો કે પેકિંગની પ્રોસેસ માટે કિટકેટ આગળ વધી રહી છે અને જબરદસ્ત શેપમાં ઓલરેડી કિટકેટ તૈયાર થઈ ગઈ છે। હવે અહીંયા એનું પેકિંગ કરવામાં આવે છે, એ આપણે જોઈ શકીએ છીએ કે રોલ પરથી જ એનું સ્ટીકર જે છે, એનું જે પેકિંગ છે એ તૈયાર થઈ રહ્યું છે, અને એની અંદર બહુ જબરદસ્ત સ્પીડમાં કિટકેટ જે છે પેક થઈ રહી છે। અને દોસ્તો બધી જ વસ્તુ ઓટોમેટિક સિસ્ટમ ઉપર છે, અને આપણી કિટકેટ તમે જોઈ શકો છો જે ઓલરેડી લોટ્સ ઓફ ક્વોન્ટિટીમાં તૈયાર થઈ ગઈ છે। દોસ્તો, આ ચેનલ પર તમને આવા નવા નવા વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ક્લિક કરવાનું ના ભૂલતા। તમને જ્યાં ગોલ્ડ રાઉન્ડ દેખાય છે ત્યાં ક્લિક કરી જલ્દી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો। આપણે મળીશું દોસ્તો એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે। ત્યાં સુધી બાય બાય, ટેક કેર, રાધે રાધે, જય હિન્દ।